Hello friends, on the behalf of GTU Studies, me and Gattubai welcome you to this video lecture for the branch Mechanical and Civil Engineering. આજનો જે ટોપિક છે એ મિકેનિકલ એન્ડ સિવિલમાં ઘણા બધા સબ્જેક્ટની અંદર આવતો હોય છે, જેમ કે FMD, મોસ, સોમ, SM એક્સેટ્રા, અને એનું ચેપ્ટર છે એ છે ટોર્ઝન, જે આપણે બે વિડીયો પહેલા ચેપ્ટર છે સ્ટાર્ટ કરી દીધેલું છે, જેની અંદર આપણે ઇક્વેશન લાસ્ટ વિડીયોની અંદર પ્રૂવ કર્યું. એ ઇક્વેશનનો યુઝ કરવાનો છે આજના વિડીયોમાં, એટલે કે એની એપ્લિકેશન જોવાની છે, એપ્લિકેશન ઓફ થિયરી ઓફ ટોર્ઝન ઇક્વેશન ટુ સોલિડ એન્ડ હોલો સર્ક્યુલર શાફ્ટ. લાસ્ટ વિડીયોમાં મેં કીધું હતું એ પ્રમાણે કે ટોર્ઝન ઇક્વેશનનો યુઝ આપણે શાફ્ટની અંદર કરશું, અને શાફ્ટ છે બે પ્રકારના આવતા હોય છે, સોલિડ એન્ડ હોલો સર્ક્યુલર શાફ્ટ. તો એના ઇક્વેશન કઈ રીતે ડેવલપ થશે એ આપણે જોઈએ. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે જોઈએ થિયરી ઓફ ટોર્ઝનલ ઇક્વેશન ટુ સોલિડ શાફ્ટ. સોલિડ અને હોલો શાફ્ટમાંથી આપણે પહેલા સોલિડ શાફ્ટ ઉપરથી થિયરી સમજીએ. સોલિડ શાફ્ટ એટલે ખાલી એક જ આ રીતનો સર્ક્યુલર પોર્શન હશે, સિલિન્ડ્રિકલ પોર્શન, જેની અંદર બીજો કોઈ સિલિન્ડ્રિકલ કે સોલિડ પોર્શન હશે નહીં. તો આ જે રીતનો એક પોર્શન હોય એને આપણે સોલિડ શાફ્ટ કહી દઈએ. તો પહેલા એના નોમેનક્લેચર જે આપણે ટોર્ઝનની અંદર ઓલરેડી ડિફાઇન કરી ચૂક્યા છે, છતાં પણ આપણે ડિફાઇન કરી દઈએ કે એક સોલિડ શાફ્ટ છે જેનો મેં અહીંયા ક્રોસ સેક્શન ડ્રો કરેલો છે. એટલે શાફ્ટ જો સિલિન્ડ્રિકલ પોર્શનનો હોય તો એનો તમે ટોપ વ્યૂ, બોટમ વ્યૂ અથવા આડો હોય તો સાઇડ વ્યૂ જોશો તો આવો તમને રાઉન્ડ દેખાશે, જેનો ડાયામીટર ડિફાઇન કરી દીધો છે કેપિટલ ડી જેટલો. એટલે કે સોલિડ શાફ્ટનો ડાયામીટર છે કેપિટલ ડી. એ અત્યારે આપણે એ ડાયામીટર છે મીટરમાં નથી હોતા, એટલે એના એસઆઈ યુનિટને સાઈડમાં રાખીને અત્યારે મિલીમીટરમાં છે એવું રાખશે. એટલે એની જો હાફ કરી દેશું ડાયામીટરનું તો એની રેડિયસ મળી જશે, રેડિયસ ઓફ ધી સોલિડ શાફ્ટ કેપિટલ ડી બાય 2 ઓલ્સો ઇન mm. હવે આ જે શાફ્ટ છે એ રોટેટ થશે, એનું પોતાનું કારણ કોણ છે, રિસ્પોન્સિબલ કોણ છે, એના ઉપર લાગતો ટોર્ક, એટલે કે ટોર્ક ત્યાં હશે ટી, ટોર્ક ઓન શાફ્ટ, અને એનો યુનિટ થશે ફોર્સ ઇન્ટુ રેડિયસ થાય ટોર્કની ડેફિનેશન. અને ફોર્સ તો ન્યૂટનમાં જ રહેશે ઓલવેઝ, અને રેડિયસ આપણે અત્યારે કેપિટલ આર માં લીધી છે, એટલે યુનિટ થશે ન્યૂટન ઇન્ટુ mm. જે એટલે ટોર્કના કારણે એક પોલાર મોમેન્ટ ઓફ ઇનર્શિયા જનરેટ થતી હોય, જે આપણે IZZ કહેતા હોઈએ છીએ, જેની ડેફિનેશન ઓલરેડી આપણે શીખી ગયેલા છીએ. એ જનરેટ થશે પોલાર મોમેન્ટ ઓફ ઇનર્શિયા mm². પછી ટોર્કના કારણે જે આની અંદર સ્ટ્રેસ જનરેટ થતો હોય, એ કયો સ્ટ્રેસ હોય છે, ટોર્ઝનલ શિયર સ્ટ્રેસ, જે આપણે લાસ્ટ વિડીયોની અંદર એક્સપ્લેન કરેલું છે. એ ટોર્ઝનલ શિયર સ્ટ્રેસ જનરેટ થાય એટલે અહીંયા મોડ્યુલસ ઓફ રિજિડિટી છે એ ડિફાઇન કરવી પડે, જેનો યુનિટ થશે ન્યૂટન પર mm². જે એંગલ રોટેટ થશે શાફ્ટ, એટલે કે જે એંગલ બનાવશે એ થશે થીટા, એંગલ ઓફ ટ્વિસ્ટ, અને એ ખાસ ભૂલતા નહીં, રેડિયનમાં લેવાનું છે, ડિગ્રીમાં નહીં. જ્યારે પણ ન્યુમેરિકલ આનો આપણે સોલ્વ કરશું ત્યારે ખાસ હું તમને કહીશ કે થીટા અહીંયા રેડિયનમાં રહેશું. પછી જે શાફ્ટની અત્યારે આમાં દેખાતી નથી, કારણ કે આપણે એનો સાઇડ વ્યૂ કે ટોપ વ્યૂ જોઈએ છીએ ખાલી. તો આ સપોઝ સાઇડ વ્યૂ છે, તો એની જે લેન્થ છે એ કેટલી છે એ નથી ખબર, પણ આપણે ડિફાઇન કરી દઈએ કે જે શાફ્ટ છે એની ટોટલ લેન્થ છે L mm ની અંદર. તો આ છે ટોટલ એના નોમેનક્લેચર. હવે આપણે એનું મેઇન ઇક્વેશન યાદ કરીએ, જેને આપણે થિયોરેટિકલ ઇક્વેશન કહીએ છીએ. કોનું? થિયરી ઓફ ટોર્ઝનલ ઇક્વેશન કહીએ છીએ, જે આપણે કઈ રીતે ડિફાઇન થાય એ લાસ્ટમાં સમજેલું છે. બસ એમાં કયું ઇક્વેશન આવે છે ખાલી એનું જ અત્યારે કામ છે. જે ઇક્વેશન હું અહીંયા લખી દઉં છું, ટાઉ મેક્સ એટલે કે શાફ્ટમાં પ્રોડ્યુસ થતો મેક્સિમમ ટોર્ઝનલ શિયર સ્ટ્રેસ અપોન શાફ્ટની રેડિયસ ઇઝ ઇક્વલ ટુ ટોર્ક અપોન પોલાર મોમેન્ટ ઓફ ઇનર્શિયા ઇઝ ઇક્વલ ટુ મોડ્યુલસ ઓફ રિજિડિટી ઇન્ટુ એંગલ ઓફ ટ્વિસ્ટ થીટા અપોન લેન્થ ઓફ શાફ્ટ L. આ હતું આપણું મેઇન ઇક્વેશન, જે આપણે લાસ્ટમાં ડિરાઈવ કરેલું છે. આનો યુઝ કરીને હવે આપણે સોલિડ શાફ્ટ માટે અને હોલો શાફ્ટ માટે આપણે ઇક્વેશન ફાઇન્ડ કરવાનું છે. હવે ઇક્વેશન કોનું ફાઇન્ડ કરવાનું છે સોલો શાફ્ટ અને હોલો શાફ્ટ માટે? ટાઉ મેક્સનું. કોનું ઇક્વેશન ફાઇન્ડ કરવાનું છે? ટાઉ મેક્સનું. આની અંદર ટાઉ મેક્સ ફાઇન્ડ કરવો છે, તો આની અંદર કાં તો આ બેનો યુઝ કરશું, બેમાંથી એકનો. આ તો ફિક્સ થઈ ગયું, કારણ કે આપણે ફાઇન્ડ જ તે ટાઉ મેક્સ ફાઇન્ડ કરવાનું છે. તો કાં તો આનો યુઝ કરી શકું, કાં તો આનો, બેમાંથી એકનો યુઝ કરવું ઇક્વલ ટુ મૂકીને. તો અત્યારે આપણે ટોર્ક વિશેની જ વાત કરીએ છીએ, તો ટોર્ક વાળા ઇક્વેશનનો યુઝ કરીશ. અત્યારે આ જે પોર્શન છે થર્ડ, એને હું સાઈડમાં રાખું.
એટલે કે આ બે પોર્શન ઉપરથી હવે હું ફાઇનલી ટાઉ મેક્સ નું ઇક્વેશન લાવીશ. પણ પહેલા આપણે ડિફાઇન કરી દઈએ કે ટાઉ મેક્સ એટલે એ જે ફાઇન કરવાનો છે આર એટલે મેં ડિફાઇન કરી દીધું છે. ટી એટલે ટોર્ક. ટી એટલે શું છે ત્યાં ટોર્ક, અને એની વેલ્યુ છે એ ટી ના સંદર્ભમાં જ રાખવાની છે, ટી ના રેફરન્સમાં જ. પણ અહીંયા જે છે એની વેલ્યુ તમારે યાદ કરવી પડે. તો જે છે એ આવો કોઈ એક જ સોલિડ હોય તો આપણે સેકન્ડ ચેપ્ટરની અંદર મોમેન્ટ ઓફ ઇનર્શિયા ઓફ સોલિડ અથવા સર્ક્યુલર બોડી, હોલો નહીં ખાલી સર્ક્યુલર, તો એના માટે જેનું ઇક્વેશન મેળવતા હતા એ શું મેળવતા હતા પાઈ બાય 32 ઇન્ટુ ડી રેસ ટુ 4. આ સ્મોલ ડી લેતા હો તો આ રીતનું કંઈક મેળવતા હતા, અને કેપિટલ ડી લેતા હો તો પાઈ બાય 32 ઇન્ટુ કેપિટલ ડી રેસ ટુ 4. જેમાં આપણે કેપિટલ ડી લીધો છે એટલે આપણે આ ઇક્વેશન કામમાં આવશે. તો બસ આ જેની જે વેલ્યુ છે આની અંદર મૂકી દઈએ તો ઇક્વેશન શું થશે ટાઉ મેક્સ અપોન કેપિટલ આર ની જગ્યાએ અહીંયા મૂકી દઉં કેપિટલ ડી બાય 2, કેપિટલ ટી આમ નામ રાખું અને અપોન જેની જગ્યાએ મૂકી દઉં પાઈ બાય 32 ઇન્ટુ કેપિટલ ડી રેસ ટુ 4. આની અંદર મારે ટાઉ મેક્સ નું કામ છે એટલે ટાઉ મેક્સ ને સબ્જેક્ટ બનાવું, કેપિટલ ડી બાય 2 ને આ બાજુ લઈ જાઓ, અહીંયા છેદનો છેદ 32 છે એ ક્યાં આવી જશે અંશમાં, ડિનોમિનેટર ઓફ ડિનોમિનેટર એટલે કે ન્યુમેરેટરમાં આવી જશે, એટલે કે 32 ઉપર ઇન્ટુ ટી, અહીંયા હતું કેપિટલ ડી અપોન પાઈ ઇન્ટુ ડી રેસ ટુ 4, અને આ જે છે એમાં 2 ક્યાં હતો ડી ના છેદમાં એટલે ડી બાય 2 આમ નામ રાખશું. તો આ બધામાંથી તમે ફાઇનલી જે પણ કેન્સલ થતું હોય એ કરવાની ટ્રાય કરશો. અહીંયા 2 માંથી 32 કેન્સલ કરીને 16 વધશે, અહીંયા એક ડી રેસ ટુ 4 માંથી ડી ક્યુબ થઈ જશે, એટલે ઇક્વેશનમાં શું વધશે 16 ઇન્ટુ ટી અપોન પાઈ ડી ક્યુબ. આ થઈ ગયું સોલિડ શાફ્ટ માટેનું થિયરિટિકલ ટોર્ઝનલ ઇક્વેશન, જેના ઉપરથી આપણે મેક્સિમમ શિયર સ્ટ્રેસ ફાઇન્ડ કરી શકીએ. આ યાદ રાખજો, ન્યુમેરિકલમાં ડાયરેક્ટલી સોલિડ શાફ્ટ માટે તમને જો શિયર સ્ટ્રેસ મેક્સિમમ ફાઇન્ડ કરવાનો કહે તો ડાયરેક્ટલી આ યુઝ કરી શકો છો 16t બાય પાઈ ડી ક્યુબ. ઓકે, તો આ થઈ ગયું સોલિડ માટે. હવે આપણે જોઈએ હોલો શાફ્ટ માટે. તો હોલો શાફ્ટમાં નવું શું હોય છે, તો હોલો શાફ્ટમાં બે ટોટલ સર્ક્યુલર બોડી લેવી પડે, કારણ કે કઈ છે હોલો, એટલે કે એક સર્કલ એની અંદર બીજું સર્કલ, અને આ જે બીજું સર્કલ જે નાનું છે એની અંદરનો પોર્શન છે હોલો હોય છે, ખાલી છે. એટલે આ જે બે સિલિન્ડર અથવા બે આ સર્કલ વચ્ચે જે ગેપ દેખાય છે એટલો જ સોલિડ છે. તો ડિફરન્સ ક્યાં આવશે ઇક્વેશનમાં, તો પેલા નોમેનક્લેચર જોઈ લઈએ એટલે ખબર પડી જાય. સપોઝ આ રીતે સિલિન્ડર રાખેલો છે અને આપણે એનો ક્રોસ સેક્શન જોઈએ છીએ, તો આ થઈ ગયો ક્રોસ સેક્શન ઓફ હોલો શાફ્ટ, જેમાં આ બહારનું જે સર્કલ છે એનો ડાયામીટર વધારે થશે અને અંદરના સર્કલનો ડાયામીટર ઓછો થશે. તો આપણે બહારના સર્કલને આઉટર ડાયામીટર ઓફ સર્કલ એવું કહી દઈએ, એટલે DO આઉટર ડાયામીટર ઓફ હોલો શાફ્ટ ઇન mm. અંદરના શાફ્ટનો ડાયામીટર એટલે કેપિટલ DI, ઇનર ડાયામીટર ઓફ હોલો શાફ્ટ કેપિટલ DI. પછી કેપિટલ DO નું હાફ કરશો એટલે આઉટર ડાયામીટરની જગ્યાએ આઉટર રેડિયસ મળી જશે, બહારના સર્કલની રેડિયસ RO, આઉટર રેડિયસ ઓફ અ હોલો શાફ્ટ DO બાય 2. અંદરના શાફ્ટની રેડિયસની જરૂર પડશે જ નહીં એટલે આપણે ડિફાઇન કરતા નથી RI, બાકી કરો તો કાંઈ પ્રોબ્લેમ આવશે નહીં. પછી શાફ્ટ ઉપર ઓટોબિયસ જે પહેલા જોયું એ ટોર્ક લાગતો હોય છે, પોલાર મોમેન્ટ ઓફ ઇનર્શિયા છે, મોડ્યુલસ ઓફ રિજિડિટી છે, એંગલ ઓફ ટ્વિસ્ટ છે અને લેન્થ ઓફ શાફ્ટ છે. આટલા નોમેનક્લેચર ડિફાઇન કર્યા પહેલા પછી જે પણ ઇક્વેશન હતું એ પહેલા ફરીવાર ઇક્વેશન લખી દો ફટાફટ. ટાઉ મેક્સ બાય કેપિટલ R ઇઝ ઇક્વલ ટુ કેપિટલ J અપોન કેપિટલ T અપોન કેપિટલ J ઇઝ ઇક્વલ ટુ કેપિટલ G થીટા ડિવાઇડેડ બાય L. આમાંથી ફરીવાર આપણે કયા બેનો યુઝ કરવાના છીએ, તો હોલો શાફ્ટ માટે ટાઉ મેક્સ નું ઇક્વેશન ફાઇન્ડ કરવાનું છે. ટાર્ગેટ એક જ છે, ખાલી શાફ્ટ હોલો થઈ ગયો, અને આપણે અહીંયા ટોર્ક અને જેનો યુઝ કરશું એટલે પહેલા બે ટર્મ્સ નો યુઝ કરવાના છીએ. આને અત્યારે ફરીવાર સાઈડમાં રાખીએ. તો ટાઉ મેક્સ ને સબ્જેક્ટ જ રાખવાનો, કેપિટલ R આપણને ખબર છે કેટલું લેવાનું છે DO બાય 2, કારણ કે અહીંયા જે આવશે એ આઉટર ડાયામીટર ની જ આવશે, ફિક્સ કરી દેજો. આર કયો ઇનર નો કે આઉટર નો એ તો ફિક્સ કરવું પડે ને. તો આ જે છે મેક્સિમમ શિયર સ્ટ્રેસ ની વાત થાય છે એટલે અહીંયા મેક્સિમમ રેડિયસ જ લેવી પડે, અને કોની વધારે હોય આમાંથી આઉટર ની, એટલે RO અહીંયા લેવાનું થશે. ઓકે, બીજો જે ડેટા છે ટી તો એઝ યુઝ્યુઅલ જ રહેશે, જે પોલાર મોમેન્ટ ઓફ ઇનર્શિયા.
અને હોલો સર્ક્યુલર કોઈ બોડી હોય તો આપણે સેકન્ડ ચેપ્ટરમાં એની પોલાર મોમેન્ટ ઓફ ઇનર્શિયા જોઈ છે. કેટલી આવે? 5/32 ઇન્ટુ ડીઓ રેસ ટુ 4 માઇનસ ડીઆઈ રેસ ટુ 4. આ છે એ આપણને ઓલરેડી ખબર છે ફ્રોમ ધી સેકન્ડ ચેપ્ટર. તો બસ હવે આની ખાલી આપણે આગળ જતા વેલ્યુ મૂકીએ આ ઉપરના ઇક્વેશનમાં. તો ઇક્વેશન થશે ટાઉ મેક્સ અપોન આર ઓ ઇઝ ઇક્વલ ટુ ટી અપોન જે એટલે થશે 5/32 ઇન્ટુ બ્રેકેટ ડીઓ રેસ ટુ 4 માઇનસ ડીઆઈ રેસ ટુ 4. અહીંયા આપણે જે સબ્જેક્ટ બનાવવાનો છે એને આમ નામ રાખીએ ટાઉ મેક્સ. કેપિટલ આર ઓ ની આ બાજુ લઈ જઈએ અને કેટલું થઈ જશે? ડીઓ બાય 2. અને 32 છે એ છેદનું છેદ થઈ ગયું, ફરી વાર ન્યુમેરેટરમાં આવી જશે અને છેદમાં વધશે પાઈ ઇન્ટુ ડીઓ રેસ ટુ 4 માઇનસ ડીઆઈ રેસ ટુ 4. તો આમાંથી કેન્સલ ખાલી હવે કેટલું થશે? તો આની અંદરથી કેન્સલ છે 2 અને 32 માંથી હવે 16 વધશે. ડીઓ રેસ ટુ 4 માંથી કેન્સલ નહીં થાય કારણ કે ડીઓ રેસ ટુ 4 સી બ્રેકેટમાં છે માઇનસ સાથે ડીઆઈ રેસ ટુ 4 સાથે, એટલે એ કેન્સલ થશે નહીં. એટલે અહીંયા વધશે 16 ઇન્ટુ ટી અપોન પાઈ ઇન્ટુ ડીઓ રેસ ટુ 4 માઇનસ ડીઆઈ રેસ ટુ 4. અને જે આ કેપિટલ ડીઓ હતું એ આખાના છેદમાં જવા દઉં એટલે યાદ રાખવામાં તમને સિમ્પલ પડે. કારણ કે આપણે સોલિડ સાફનું જોયું એમાંય 16t આવતું હતું, એમાંય પાય આવતું હતું, એમાં ખાલી ડી ક્યુબ આવતું હતું. અહીંયા ઈ ડી ક્યુબ એટલે આવતું હતું કે એક ડી કેન્સલ થઈ જતો હતો ડી રેસ ટુ 4 માંથી. અહીંયા નહીં થાય એટલે ડી રેસ ટુ 4 એમાં ડીઓ રેસ ટુ 4 માઇનસ ડીઆઈ રેસ ટુ 4 અને અપોન ડીઓ છે આમ નામ રાખશો એટલે તમને ફાઇનલી જે મેક્સિમમ શિયર સ્ટ્રેસ ફોર હોલો શાફ્ટનું જે ઇક્વેશન મેળવવાનું હતું એ મળી ગયું. હવે આ ઇક્વેશન ડાયરેક્ટ યાદ રાખો તો ન્યુમેરિકલમાં ડાયરેક્ટ મૂકી શકો છો, પણ સોલિડ શાફ્ટનું જે ઇક્વેશન છે એ જોશો તો એમાં ખાલી એક ડી આવે છે અને ક્યુબ આવે છે. અને અહીંયા તમે જોશો તો બે ડાયામીટર અને ડાયરેક્ટ ક્યુબ નહીં આવે કારણ કે કેન્સલ નથી થતી ટર્મ. જો આ બેમાં તમે કન્ફ્યુઝ થતા હો અને યાદ ન રહે તો સીધું આનો યુઝ કરજો. ખાલી આ બેનો યુઝ કરશો તોય મળી જશે. એમાં જેનું ઇક્વેશન તો ખબર જ રહી જશે. સોલિડ સર્ક્યુલર હોય તો આ અને હોલો સર્ક્યુલર હોય તો આ, એટલે કોઈ દી પ્રોબ્લેમ આવે નહીં. તો આ હતું સોલિડ શાફ્ટ અને હોલો શાફ્ટ માટેનું આપણું ડેરિવેશન ફોર ટોર્ઝનલ ઇક્વેશન, જે એપ્લિકેશન આ બેની અંદર કરી શકાય છે. આઈ હોપ તો તમને આ ઇક્વેશન ડેરિવેશન ફોર સોલિડ એન્ડ સર્ક્યુલર શાફ્ટનું સમજાણું હોય છે. તો વિડીયોને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો જીટીયુ સ્ટડીઝ ચેનલ. આ પીપીટીની પીડીએફ મેળવવા માટે તમે વિઝિટ કરી શકો છો www.gtustudies.com. થેન્ક યુ.